नमस्कार मित्रों, स्वागत है आपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना वीडियो में आपने गुजरात लैंड ग्रेबिंग एक्ट अन्वये घरे बैठा ज ऑनलाइन अरजी केवी रीते करी शकाय तेना विषे माहिती मेळवीशुं। ते पहेला जो आपनी आ चेनल पर नवा होय अने चेनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकन प्रेस करी अने ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, जेथी आपनी चेनल पर ज्यारे पण नवी माहितीनो वीडियो मूकवामां आवे त्यारे तेना वीडियोनो नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करिए आजनो आपणो आ टॉपिक। तो मित्रों, वीडियो शुरू करिए ते पहेला जो तमे गुजरात लैंड ग्रेबिंग एक्ट अन्वये वधु माहिती मेळवा मांगता होय तो आपणी चेनल उपर अगाउथी ज अहींया स्क्रीन उपर जोई शको छो ते बन्ने वीडियो अपलोड करेल छे अने तेमां ते वीडियो ने तमारा तरफथी सारो एवो प्रेम अने स्नेह मळेल छे। तो ते वीडियो जोई अने तमे गुजरात लैंड ग्रेबिंग एक्ट अन्वयेनी जे कंई वधारे माहिती छे ते मेळवी शको छो। तो मित्रों, શું તમે જમીન મિલકત ધરાવો છો? તો જાણી લ્યો આ માહિતી, કારણ કે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ અન્વયે હવેથી છે તે ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકાય છે। તો આ અરજી ઓનલાઈન કેવી રીતે કરવી અને ક્યાં કરવી તે અન્વયની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું। તો સંપૂર્ણ માહિતી જાણો આ વિડીયોમાં, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો જેથી કરી અને અરજી કરવા બાબતેની સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી તમને મળી જાય અને તમારે અરજી કરવામાં કોઈ પણ ભૂલ ન પડે। તો અરજી કરવા માટેની સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી માટે હું તમને મારી કમ્પ્યુટર સ્ક્રીન ઉપર લઈ જઈશ। તો ચાલો હવે આપણે જોઈએ કમ્પ્યુટર સ્ક્રીન। તો મિત્રો, આપણે આપણી કમ્પ્યુટર સ્ક્રીન ઉપર આવી ગયા છીએ। તો અહીંયા આપણે બ્રાઉઝર ખોલી લઈએ છીએ। તો હું અહીંયા ફાયરફોક્સ બ્રાઉઝર ખોલી લઉં છું, તો તેમાં ગૂગલ ખુલેલું છે। તો અહીંયા આપણે IORA લખી અને એન્ટર આપશું એટલે આયોરા સર્ચ કરી લેશું, જે સર્ચ કરતાની સાથે આપણને અહીંયા પહેલી લિંક જોવા મળશે iora.gujarat.gov.in, જે આયોરા ઇન્ટિગ્રેટેડ ઓનલાઈન રેવન્યુ એપ્લિકેશનની આ લિંક છે। તો આપણે તેના ઉપર ક્લિક કરી દઈશું। તેના ઉપર ક્લિક કરતાની સાથે જે આયોરાની ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ છે રેવન્યુ ડિપાર્ટમેન્ટની, તે આ પ્રમાણેની સ્ક્રીન ખુલી જાય છે, જેમાં આપણને અહીંયા ઉપરના ભાગે મેનુઓ જોવા મળે છે। ત્યાર પછી તેના શોર્ટકટ્સ અહીંયા ડાયરેક્ટ આપેલા છે, તો જે કંઈ અરજીઓ અલગ અલગ પ્રકારની કરી શકાય છે તેના શોર્ટકટ આપણને અહીંયા આપેલા છે અને સ્ક્રોલ કરશો એટલે અહીંયા નીચે ડાઉનલોડનું એક બાર જોવા મળે છે। તો અહીંયાથી આપણે તેની બધાની જે કંઈ અલગ અલગ અરજીઓ છે તેની કાર્યપદ્ધતિઓ છે તે ડાઉનલોડ કરી શકીએ છીએ અને તેની બાજુમાં છે સર્ક્યુલર એન્ડ અધર ડિટેલ, તો અહીંયાથી આપણે તેને લગતા જે કંઈ આનુષંગિક પરિપત્રો છે તે પણ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ। તો આપણે સૌપ્રથમ આપણે જોઈએ કે ગુજરાત જમીન પચાવી પાડવાના અધિનિયમ અન્વયે અરજી કરવા માટે અહીંયા જે શોર્ટકટ છે તેમાં આપણને એક ઓપ્શન જોવા મળે છે, ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020। તો તેની નીચે રહેલ ક્લિક હિયર ઉપર ક્લિક કરવાનું છે અથવા તો ઓનલાઈન એપ્લિકેશન છે તેના ઉપર ક્લિક કરવાનું છે। તો આ બેમાંથી કોઈ પણ જગ્યાએ ક્લિક કરી શકાય છે। તો ચાલો હું ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરી લઉં છું। તો મિત્રો, ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરતાં આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે। તો નવી અરજી કરવા માટે ક્લિક કરો અને જો તમે પહેલેથી અરજી કરેલી હોય અને તેનું સ્ટેટસ જોવા માંગતા હોય તો દાખલ કરેલ અરજી કરવા માટે તેના ઉપર ટિક માર્ક રાખવાનું રહેશે। તો આપણે અહીંયા નવી અરજી કરીએ છીએ, તો નવી અરજી ઉપર ક્લિક રાખીએ છીએ। ત્યાર પછી અહીંયા છે અરજીનો હેતુ, તો તેને ક્લિક કરી અને ડ્રોપડાઉનમાંથી ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020 સિલેક્ટ કરી લેવાનું છે। તે સિલેક્ટ કર્યા પછી અરજીનો પ્રકાર છે, તો અરજીના પ્રકારમાં પણ આપણે તે જ સિલેક્ટ કરવાનું છે કે ગુજરાત જમીન પચાવી પાડવા પર અધિનિયમ 2020 અન્વયેની અરજી એટલે કે હેઠળની અરજી। ત્યાર પછી મિત્રો, અહીંયાથી જિલ્લાનું નામ, તાલુકાનું નામ અને ગામનું નામ પસંદ કરી લેવાના રહેશે। તો તમે જે જિલ્લો પસંદ કરશો
તે સિલેક્ટ કર્યા પછી તે જિલ્લામાં સમાવિષ્ટ તાલુકાના નામ અહીંયા આપણને જોવા મળશે અને તમે જે તાલુકો પસંદ કરશો તેમાં સમાવિષ્ટ ગામના નામ અહીંયા જોવા મળશે। ત્યાર પછી અરજદારે પોતાનો ચાલુ મોબાઈલ નંબર અને પોતાનું જે ચાલુ ઈમેલ એડ્રેસ હોય તે અહીંયા ટાઈપ કરી લેવાના છે। ત્યાર પછી અહીંયા તમને એક કેપ્ચા કોડ જોવા મળી રહ્યો છે, તો આ કોડ છે તે નીચેના બોક્સમાં ટાઈપ કરવાનો છે અને આ તમામ વિગતો દાખલ કરી અને અહીંયા જે જનરેટ ઓટીપી છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। તો ચાલો હું આ વિગતો પહેલાં સિલેક્ટ કરી લઉં છું। તો અહીંયા મેં સિલેક્ટ કરેલ કે ટાઈપ કરેલ તમામ વિગતો છે તે આપને એક ઉદાહરણ તરીકે બતાવવા માટે સિલેક્ટ કરેલ છે અથવા તો ટાઈપ કરેલ છે। તો મિત્રો આપણે અહીંયા તમામ વિગતો સિલેક્ટ કરી અને ટાઈપ કરી લીધેલ છે, તો હવે જનરેટ ઓટીપી પર ક્લિક કરું છું। તો તેના ઉપર ક્લિક કરતાં આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે અને તમારા મોબાઈલ અને ઈમેલ બંને ઉપર ઓટીપી આવશે। તો મોબાઈલનો ઓટીપી આ બોક્સમાં ટાઈપ કરવાનો છે અને ઈમેલ ઉપર આવેલ ઓટીપી આ બોક્સમાં ટાઈપ કરવાનો છે, ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। તો ચાલો ઓટીપી આવી ગયેલ છે, તો એક પછી એક બંને ઓટીપી નાખી અને હું સબમિટ ઉપર ક્લિક કરી લઉં છું। તો હવે આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરીએ છીએ, તો સબમિટ બટન ઉપર ક્લિક કરતાં આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે। તો અહીંયા આપણે સૌપ્રથમ અરજદારનું નામ ટાઈપ કરવાનું રહેશે, ત્યાર પછી અરજદારના પિતાનું નામ ટાઈપ કરવાનું છે અને ત્યાર પછી અરજદારની અટક ટાઈપ કરવાની છે। ત્યાર પછીના આ ત્રણેય બોક્સમાં અરજદારનું પૂરેપૂરું એડ્રેસ ટાઈપ કરી લેવાનું છે, ત્યાર પછી શહેર કે ગામનું નામ ટાઈપ કરી લેવાનું છે અને તેની બાજુના બોક્સમાં અહીં પિનકોડ નંબર ટાઈપ કરી લેવાનો રહેશે। ત્યાર પછી મિત્રો અહીંયા અગાઉ આપણે જે સિલેક્ટ કરેલ હશે તે ગામનું નામ, તાલુકાનું નામ અને જિલ્લાનું નામ ઓટોમેટિક આવી જાય છે અને તેની નીચે સર્વે નંબર સિલેક્ટ કરવાનો રહેશે। તો અહીંયાથી આપણે ડ્રોપડાઉનમાંથી સર્વે નંબર સિલેક્ટ કરી શકીએ છીએ અને ત્યાર પછી સર્વે નંબર અરજીમાં ઉમેરવા તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। ત્યાર પછી પ્રતિવાદીની વિગતો આવશે, તો પ્રતિવાદીની વિગતોમાં અહીંયા પ્રતિવાદીનું નામ, તેના પિતાનું નામ અને ત્યાર પછી તેની સરનેમ એટલે કે અટક ટાઈપ કરી લેવાની છે। ત્યાર પછી પ્રતિવાદીનું પૂરું સરનામું અહીંયા ટાઈપ કરી લેવાનું છે અને પ્રતિવાદીનો જો મોબાઈલ નંબર હોય તો અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનો છે। આટલી વિગતો ટાઈપ કર્યા પછી પ્રતિવાદીની વિગત ઉમેરવા તેના ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારો પ્રતિવાદી નીચે એડ થઈ જશે અને એક કરતાં વધારે પ્રતિવાદી હોય તો તે જ પ્રમાણે અહીંયા ટાઈપ કરી અને ફરીથી પ્રતિવાદીની વિગત ઉમેરવા ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારે એક કરતાં જેટલા પણ પ્રતિવાદી હોય તે તમામ પ્રતિવાદી નીચે એડ કરી શકો છો। ત્યાર પછીનો જે આખો ઓપ્શન આવશે તે જમીન મિલકત સંબંધી અન્ય વિગતોનો આવશે, તો તેમાં સૌ પ્રથમ ક્રમ નંબર એક ઉપર જમીન મિલકતની જંત્રી મુજબની કિંમત, તો આ બોક્સમાં આપણે જંત્રી મુજબની કિંમત લખવાની રહેશે। ત્યાર પછી ક્રમ નંબર બે છે કે જમીન ઉપર કોઈ મકાન કે માળખું છે, તો જો કોઈ મકાન કે બાંધકામ એટલે કે માળખું હોય તો હા ઉપર ટિક માર્ક રાખવાનો છે, નહીંતર અહીંયા ના ઉપર ટિક માર્ક રાખી દેવાનો છે। અને ક્રમ નંબર ત્રણ છે જમીન મિલકતની ઓળખાણ કરતી અન્ય સંબંધિત વિગત, એટલે જમીનની ઓળખાણ માટે જે કંઈ તમે વિગતો દાખલ કરવા માગતા હોય તે આ બોક્સમાં ટાઈપ કરી લેવાની છે અને અરજદાર રજૂ કરવા ઈચ્છતા હોય તેવી અન્ય કોઈ વિગત એટલે કે આ સિવાય કોઈ વધારાની કોઈ અન્ય વિગત હોય તો તેની ડિટેલ છે તે અહીંયા ટાઈપ કરી લેવાની રહેશે અને આ તમામ ડિટેલ ટાઈપ કરી લીધા પછી અહીંયા નીચે સેવ એપ્લિકેશનનો ઓપ્શન છે, તો આ સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે। તો ચાલો હું સૌપ્રથમ આ તમામ વિગતોને ટાઈપ કરી લઉં છું, ત્યાર પછી આપણે આગળ શું કરવાનું આવે છે આ અરજીમાં તે જોઈએ। તો મિત્રો અહીંયા સર્વે નંબર સિલેક્ટ કરી અને સર્વે નંબર અરજીમાં ઉમેરવા તેના ઉપર ક્લિક કરતાં આ પ્રમાણે સર્વે નંબરની વિગત આવી જાય છે અને જો કોઈ બીજો સર્વે નંબર પણ એડ કરવા માગતા હોય તો અહીંયા તમારે બીજો સર્વે નંબર સિલેક્ટ કરી અને ફરીથી અહીંયા સર્વે નંબર અરજીમાં ઉમેરવા તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। ત્યાર પછી આપણે પ્રતિવાદીની વિગતમાં જોઈએ, તો અહીંયા આપણે એક પ્રતિવાદી એડ કરેલ છે, જો એક કરતાં વધારે પ્રતિવાદી હોય તો આ તમામ વિગતો લખી લેવાની છે અને ત્યાર પછી પ્રતિવાદીની વિગત ઉમેરવા તેના ઉપર ક્લિક કરવાનું છે, એટલે જેટલા પણ પ્રતિવાદી હોય તે અહીંયા નીચે એડ થતા જશે। તો હવે આપણે આ તમામ વિગતો
दाखल कर लीधी है तो सेव एप्लिकेशन पर क्लिक करीशु। जे क्लिक करता आ प्रमाणे अरजीनी विगतो जोवा मळशे। जे आपणे सिलेक्ट करेल से टाइप करेल से ते तमाम विगतो आपणे जोवा मळशे। अने ते उपरांत आपणे अहींया जोई शकीए छीए के अरजीनो प्रकार गुजरात जमीन पचावी पाड़वा पर प्रतिबंध अधिनियम 2020 हेठळनी अरजी। तो अहींया आपणे कुल अरजी फी जोवा मळी रही छे, तो तेना माटे 2000 अरजी फी चूकवानी रहेशे। અને જ્યાં સુધી આપણે અરજી ફી ચૂકવીશું નહીં ત્યાં સુધી આપણી અરજી અહીંયા કન્ફર્મ કરેલી હશે તો પણ માન્ય ગણવામાં આવશે નહીં। તો આપણે સૌપ્રથમ અરજીને કન્ફર્મ કરી લઈએ છીએ। જો તમે સુધારો કરવા માગતા હોય તો અહીંયા એડિટ એપ્લિકેશનનો ઓપ્શન છે, તેના ઉપર એડિટ આપી અને સુધારો કરી શકાય છે, નહીંતર અહીંયા કન્ફર્મ એપ્લિકેશન કરવાનું રહેશે। તો ચાલો આપણે અહીંયા કન્ફર્મ એપ્લિકેશન આપી દઈએ છીએ। તો તેના ઉપર ક્લિક કરતાં આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે, તેમાં ઓકે આપી દેવાનું રહેશે। ત્યાર પછી ફરી એક સ્ક્રીન જોવા મળશે કે એપ્લિકેશન કન્ફર્મેડ સક્સેસફુલી, તો તેના ઉપર પણ ઓકે આપી દેવાનું રહેશે। તો મિત્રો, એપ્લિકેશન કન્ફર્મ થઈ ગયા પછી અહીંયા પ્રિન્ટ એપ્લિકેશનનો ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરી અને આપણે અરજી પ્રિન્ટ કરી લેવાની છે। અને ત્યાર પછી અહીંયા અપલોડ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે, તો અપલોડ ડોક્યુમેન્ટ ઉપર આપણે ક્લિક કરી લઈએ છીએ। તો મિત્રો, અપલોડ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરતાં આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે, જેમાં 4 અલગ અલગ ચેકબોક્સ છે। તો આ તમામ ચેકબોક્સમાં ટિકમાર્ક કરી લેવાના છે। તો આ ચેકબોક્સ જો તમે વાંચવા માગતા હોય તો વિડીયોને પાઉઝ કરી અને આ ચેકબોક્સ તમે વાંચી શકો છો। તો હું અહીંયા તમામ ચેકબોક્સને ટિકમાર્ક કરી લઉં છું અને ત્યાર પછી અહીંયા સબમિટ ચેક પોઈન્ટ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે અને મેસેજ આવશે, તેમાં ઓકે આપી દેવાનું છે। તે ઓકે આપ્યા પછી આ પ્રમાણેની સ્ક્રીન આપણને જોવા મળશે, જેમાં નીચે સ્ક્રોલ કરી અને અલગ અલગ 4 ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે। તો અહીંયાથી આપણે બ્રાઉઝ કરી અને તમામ ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી લેવાના છે। તો ચાલો હું એક પછી એક બધા ડોક્યુમેન્ટ બ્રાઉઝ કરી અને સિલેક્ટ કરી લઉં છું। તો અહીંયા તમે જોઈ શકો છો નો ફાઇલ સિલેક્ટેડ લખેલું આવે છે, તો હું આ 4 ડોક્યુમેન્ટને પહેલાં સિલેક્ટ કરી લઉં છું। તો આપણે અહીંયા જોઈ શકો છો કે 4 ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી લીધા છે। તો હવે અપલોડ ઓલ સિલેક્ટેડ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે, જે ક્લિક કરતાં ડોક્યુમેન્ટ આપણા અપલોડ થઈ જશે। તો અહીંયા અપલોડ સક્સેસફુલીનો ઓપ્શન આવી ગયો છે, તો તે મેસેજ આવ્યા પછી નીચે ઓકે બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। તો આપણા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે। તો ડોક્યુમેન્ટ અપલોડ થયા પછી આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ફી પેમેન્ટનો ઓપ્શન આવી ગયો છે, તો અહીંયા ફી પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે અને તમારે ફી ચૂકવવાની રહેશે। જો તમે ફી નહીં ચૂકવો તો તમારી અરજી માન્ય ગણાશે નહીં। તો અહીંયા ક્લિક કરી અને ફી ચૂકવવાની રહેશે, તો કુલ ભરવાપાત્ર રકમ છે 2000, તો આ 2000 ફી આપણે ચૂકવવાની રહેશે। અને તેના માટે અહીંયા સૂચનો પણ આપવામાં આવેલ છે કે નાણાં ભરવા માટે અગત્યની સૂચના, તો આ વિડીયોને પાઉઝ કરી અને તમે આ સૂચનાઓ વાંચવા માગતા હોય તો વાંચી શકો છો। તો અહીંયા પે અમાઉન્ટ ઉપર ક્લિક કરી અને તમે ફી ભરી શકો છો અને ત્યાર પછી તમારી અરજી છે તે કમ્પ્લીટ થઈ જાય છે। અને ફી પેમેન્ટ કર્યા પછી 4 દિવસની અંદર તમારે જે કંઈ કલેક્ટર કચેરી લાગુ પડતી હોય તે કલેક્ટર કચેરી ખાતે આ અરજી ડોક્યુમેન્ટ સાથે પહોંચાડવાની રહેશે। તો મિત્રો, આ પ્રમાણે આઈઓરા એપ્લિકેશન ઉપર જઈ અને તમે લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટ અન્વયે ઓનલાઈન અરજી કરી શકો છો। તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।